કોરોના પોઝિટિવ હોવાનો બોગસ લેબોરેટરી રિપોર્ટ બનાવી તેમજ ખાનગી હોસ્પિટલમાં કોરોનાની ઇન્ડોર પેશન્ટ તરીકે સારવાર લીધા હોવાની હોસ્પિટલની બોગસ ફાઇલના આધારે મેડિક્લેમના નાણાં મેળવવાનો પ્રયાસ કરી ઠગાઈ કરવાના બનાવમાં ઝડપાયેલા ખાનગી હોસ્પિટલના કર્મચારી તેમજ ડોક્ટર અને લેબ સંચાલક સહિત 4 આરોપીઓના પોલીસે 2 દિવસના રિમાન્ડ મેળવ્યા હતા। જાણી વિસ્તારની ખાનગી હોસ્પિટલના કર્મચારી નિમેશ પરમારે તાજેતરમાં જ તેને કોરોના પોઝિટિવ હોય તેણે વાઘોડિયા રોડની બાલાજી હોસ્પિટલમાં દાખલ થઈને સારવાર લીધી હોવાના બિલો અને વિવિધ રિપોર્ટ રજૂ કરી મેડિક્લેમ પોલિસીના નાણાં મેળવવા માટે કાર્યવાહી કરી હતી। જો કે મેડિક્લેમ પોલિસીના કર્મચારીઓએ નિમેશે જે લેબોરેટરીના નામનો કોરોના ટેસ્ટનો રિપોર્ટ રજૂ કર્યો હતો તે લેબમાં તપાસ કરી હતી, જેમાં નિમેશે બોગસ રિપોર્ટ બનાવ્યો હોવાનું ઘટસ્ફોટ થતાં નિમેશ વિરુદ્ધ જેપી રોડ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાઈ હતી। આ બનાવની જેપી રોડ પોલીસે તપાસ શરૂ કરી હતી અને નિમેશની ધરપકડ બાદ તેને સારવારનું બોગસ સર્ટિફિકેટ આપનાર બાલાજી હોસ્પિટલના ડોક્ટર અનિલ પટેલ, બોગસ કોરોના ટેસ્ટનો રિપોર્ટ બનાવી આપનાર દ્વારકેશ લેબોરેટરીનો સંચાલક રિપલ મોહનલાલ મિશ્રા અને મેડિક્લેમની ફાઇલ તૈયાર કરનાર વીમા એજન્ટ પ્રવીણ તરસીભાઈ પરમારની પણ ધરપકડ કરી હતી। આ ચારેયને કોર્ટમાં રજૂ કરતા તેઓને 2 દિવસના રિમાન્ડ પર સોંપવાનો આદેશ થયો હતો।